બોલ વાઘજી મહારાજની જય, મહાકાળી માતની જય, ખોડિયાર માતની, ફકરાનાથ બાપાની, સાંઈનાથ ભગવાનની। હા, હવે બાપુજીના આ પરમ સાનિધ્યમાં આજનો દિવસ એટલે બાપુજી દાદાની મહાકાળીમાં ખોડિયારમાં મંદિરની પૂર્ણ પ્રાણ પ્રતિષ્ઠાનો આ પર્વ છે। આ એક વર્ષ આપણે પૂરું કરી રહ્યા છીએ આજે આ મંદિરની પ્રતિષ્ઠા લીધી અને એ નિમિત્તે આજે ભાથીજી મંડળ અને સમસ્ત ગામજનોએ નક્કી કર્યું કે આપણે મહાકાળીમાં અને ખોડિયારમાંનો એક તો ચૈત્રના નવરાત્રા ચાલે છે એટલે માતાજીનો માનવો કરવો છે અને માને ભાવથી નૈવેદ્ય જમાડવા છે એવું અમે નક્કી કરી, મંડળે નક્કી કરી અને સમસ્ત ભક્તજનોએ નક્કી કરી અને આપણે આયોજન કર્યું છે। અને એ આયોજનમાં આજના આ ડાક નંબરના પ્રોગ્રામમાં આપણા પત્રિકા વહેલા છપાઈ ગઈ હતી, થોડો કલાકારોમાં ફેરફાર થયો છે કારણ કે નિંગાળા એટલે આપણે નજીકમાં છે, નિંગાળા વાળા અહીંયા આપણે બહુ ઝપટ કરે છે, પણ આજના જે કલાકાર છે એ સૌરાષ્ટ્રના ગોંડલ વિસ્તારના પ્રોપર ગોંડલના અને બહુ જબરદસ્ત જેનું નામ છે આ 20-22 તારીખે જેમનો સંસ્કાર ઉપર લાઈવ પ્રોગ્રામ હતો, કદાચ કોઈ જોયો હોય, ડાક ડમનો લાઈવ પ્રોગ્રામ, વડોદ બાપુની કથા, રમેશ ઓઝાની કથા આપણે જોયું હોય, પણ આ જે કલાકાર આપણે બિરાજમાન છે બહુ ઊંચા કલાકાર છે, સારા કલાકાર છે, અમારા પરમ મિત્ર છે। એટલે આજે આપણા આંગણે એવા હિતેશભાઈ રાવળ ગોંડલ વાળા ઉપસ્થિત છે એમની સમગ્ર ટીમ સાથે, તો જોરદાર તાળીના ગડગડાટથી આપણે વધારશું અને જાજુને બોલતા હિતેશભાઈને વિનંતી કરીશ કે આ માતાજીના માંડવામાં મહાકાળીમાં અને મા ખોડિયારમાં બાથુ દાદાના સાનિધ્યમાં આ નવરંગા માંડવાની શરૂઆત કરશે શ્રી હિતેશભાઈ રાવળ।
મારી શાંતિ કરણ જગ ભરા અન મારી ઘડાણ ઘડા ખવગાન પણ નમો નમો તને જે નારાયણી અરે રે મારી વિશ્વ રૂપ જે માવરા પણ જગદંબા માતું જોગણી અરે રે મારી જગીએ તમારો જે દીજા પણ મારી અખાન તારા જે દીવડા ભરે અરે રે મારી પ્રગટે જે દિયા પોયા મારી ગણતરાના ઘાટની મારી ગાંડી ખોડિયાર મારી ઘટ પાવાની જેને મારી કારુડી કહેવાય બા એવા મારા ભાતીજી મહારાજ એને પણ મારો બાપલો યાદ કરી પણ કેવા બા એ મારી ખોડિયાર કે મારું ખોટું ન હોય અરે રે હું તો ખોટાની દેવ ખોડિયાર નો હો બની જા મારી બાદંગી બાદડી અરે મારી વગતે વનાવું માં ખોડિયા ધરતી ના કારુડી મંડા ખુશી લાવે જો આવો હીર નો હિંડોળો મારી તને એ વાલો વાલો લાગે કોણ ઝુલાવે રે માતાજી કોણ ઝુલાવે રે આમાં હીર નો હિંડોળો માતાજી વાલો વાલો લાગે કોણ જહાન ચિઠ્ઠી મોકલે અરે રે ઓલા વાસ જે મારા નવ ઘણવી પણ મને સતમારો કી ઓલા તું રે અરે રે મને હાલવા નથી દેતો અમીર શું કે જાહલ ચિઠ્ઠી મોકલે વાંચે નવગણ વીર સંતની માલિપા મને રોકે સુમરાય ને હાલવા નથી દેતો એવો ખોડિયાર માતાજીનો એક અદભુત પ્રસંગ છે મારો બાપલો જોકે ફક્ત 5 મિનિટની વાત છે પણ એ વાતની માલિપા માં ભગવતીએ મારો બાપલો જી પરસો કર્યો છે બાપ બેન જાહલ નવગણ ચિઠ્ઠી મોકલી ભાઈ સંતની માલિપા મને સુમરાય રોકે છે ને પેલો અમીર હાલવા